page number 69. Udaharan number 8. Pehla udaharan. Ashok Mills Limited. Sono Ek Eva. 8000 debenture. જાહેર જનતા માટે બહાર પાડ્યા. ડિબેન્ચરની સંખ્યા આપવામાં આવેલી છે 8000. વાર્ષિક 8% લેખે વ્યાજ ગણવાનું છે. તો એનો મતલબ એવો થાય ડિબેન્ચરની ટકાવારી છે 8%. નીચે પ્રમાણે રકમો મંગાવવામાં આવી. પહેલું, અરજી વખતે 30, મંજૂરી વખતે 40, આખરી હપ્તો 30, ફૂલ મળીને 100. પેરેગ્રાફ, કંપનીને 10000 અરજીઓ મળે છે. પહેલી લીટીમાં વાંચો, મંગાવી કેટલી, મળે કેટલી, વધારાની અરજી નામંજૂર કરીને એના નારાજ કરા. કયા ખાતે? આગળ, 8000 ડિબેન્ચર મંજૂર કરે છે, વધારાની નામંજૂર કરી નાણાં પરત કર્યા. ડિબેન્ચર પર મંગાવેલી હપ્તાની રકમ પૂરેપૂરી મળી ગઈ, જરૂરી આમનોંધ પસાર કરો. ટાઇટલ છે કંપનીનું અશોક મિલ્સ, લખા છે અશોક મિલ્સના ચોપડી, આમનોંધ, પહેલી આમનોંધ, જે આપણે ટુકડે ટુકડે નાણાં મંગાવતા એ જ. સૌથી પહેલી એમાં આપણે શેર શબ્દ બોલતા એની જગ્યાએ શું બોલવાનું? પહેલી પદ્ધતિ, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. તો અહીંયા ઇક્વિટી શેર ની જગ્યાએ શું બોલવાનું? નંબર 1, બેંક ખાતું બોલો શું કરવાનું? બેંક ખાતે તે 8% ડિબેન્ચર અરજી ખાતે જમા. અરજીના કૌંસમાં આપણે ગણતરી કરીશું, ટોટલ જોવો તો કેટલા ડિબેન્ચર છે? 10000. 8 બાર પાડેલા છે પણ કંપનીની અરજી કેટલી મળે છે? 10000. 10000 ગુણ્યા અરજીની રકમ 30. 10000 ગુણ્યા 30 બરાબર 3 લાખ. ઉધાર પણ 3 લાખ, જમા પણ 3 લાખ. બીજી આમનો, શેરના નાણા શેર મૂડી ખાતે લઈ જતા, અરજીના નાણા મૂડી ખાતે. હવે આપણે ડિબેન્ચરના નાણા ડિબેન્ચર ખાતે લઈ જવાના. પહેલી આમનોમાં અરજી શું છે? જમા. બીજી આમનોમાં 8% ડિબેન્ચર અરજી ખાતે ઉધાર. જમા છે એટલી જ રકમ શું? તારી જગ્યા ક્યાં ગોઠવેલી છે? જતીને વાંચો ફટાફટ. 8% ના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર બોલો કેટલી રકમ? 3 લાખ. જમા બાજુ પહેલા તે કયા ખાતે? ડિબેન્ચર. વધારાની અરજી બોલો કયા ખાતે? લખાશે પહેલા તે 8% ના ડિબેન્ચર ખાતે, અને બોલો હજી વધારાના તે બેંક ખાતે. ડિબેન્ચર ખાતે આપણા ડિબેન્ચર બોલો કેટલા ગણા છે? 8000 ગુણ્યા 30. બેંક ખાતે વધારાના 2000 ગુણ્યા 30, 2,40,000. 60,000. એની પછી આમનો નંબર 3. હવે પહેલા મંજૂરીના નાણા મંગાવવાના, પછી મંજૂરીના નાણા. મંજૂરીના નાણા મંગાવવાની આમનો 8% ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર. બોલો તે કયા ખાતે? 8% ડિબેન્ચર ખાતે. આપણે મંજૂરીના કૌંસમાં એની ગણતરી લખીશું. હવે આપણે ગણતરી 10000 ઉપર કરીશું કે 8000 ગુણ્યા 40, 3,20,000. એક પણ ઉપર બાકી હપ્તો કોઈ જગ્યાએ આપવામાં આવેલો નથી. આ
મંગાવવાની આમનોન હવે શેની આમનોન મળે મળે ત્યારે નંબર 4 મળે ત્યારે આપણે બેંક ખાતું શું કરવાનું બેંક ખાતે ઉધાર તે 8% ના ડિબેન્ચર ખાતે જમા ઉધાર છે એટલી રકમ શું થશે રકમ 3,20,000 જમા બાજુ પણ આવશે 3,20,000 અરજીની બે અમનોન પૂરી મંજૂરીની બે પૂરી હવે મંજૂરી ઉધાર હતી મંજૂરી થશે જમા નંબર 5 હપ્તાના નાણા પહેલા મંગા પછી મંગાવાની અમનોન આખરી હપ્તા ખાતે બોલો જમા બાજુ તે 8% ડિબેન્ચરની આમનોંધ લખો ત્યારે આ ટકાવારી બહુપદસની ઉલ્લેખ કરવાનો છે કૌંસમાં ગણતરી 8,000 × 130 = 2,40,000 હવે આખરી હપ્તાના નાણા મળે ત્યારે નંબર 6 મળે ત્યારે બેંક ખાતું બોલો શું કરવાનું બેંક ખાતે આખરી હપ્તા ખાતે જમા જેટલી રકમ ઉધાર છે એટલી જ રકમ બોલો શું કરવાની એની પછી નીચે આપવામાં આવેલું છે પછીના પેજ ઉપર ડિબેન્ચર પ્રીમિયમે બહાર પાડવા એની નીચે એક દાખલો આપવામાં આવેલો છે એક્સ્ટ્રા આમાં એક્સ્ટ્રા તરીકે આપેલો છે પણ પરીક્ષાની અંદર આ પૂછાય છે કે જ્યારે ડિબેન્ચરની રકમ એક સાથે મંગાવવામાં આવે લખેલું છે ટાઇટલ ડિબેન્ચરની રકમ એક સાથે મંગાવવામાં આવે ત્યારે એક સાથે મંગાવવામાં આવે તો અરજીની જગ્યાએ શું લખવાનું અરજી અને મંજૂરી ખાતે એક કંપનીએ 101 એવા 10% 6,000 ડિબેન્ચર અંડરલાઇન કરો 20% પ્રીમિયમે બહાર કેટલા ટકા પ્રીમિયમ 20% 100 રૂપિયાના 20% રૂપિયા 20ના પ્રીમિયમ હશે તો ટકાવારી કરવાની કોઈ જરૂરિયાત નથી બધા ડિબેન્ચર પર પૂરી રકમ મંગાવવામાં આવી કંપનીના ચોપડે આમનોન લખો વધારાનો એક્સ્ટ્રા દાખલો છે આમાં બધી રકમ એક સાથે મંગાવેલી છે બધી રકમ એક સાથે મંગાવવામાં આવેલી છે તો ડિબેન્ચર અરજી અને મંજૂરીનું ખાતું સંયુક્ત આવે એક સાથે મંગાવવાની કેટલી અમનોંધ હતી 3 દરેકની 2 એટલે ટોટલ કેટલી થઈ 6 મૂળ કિંમતે મંગાવો તો કઈ બે અમનોંધ થાય બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી બીજી ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર પ્રીમિયમે મંગાવો પહેલી બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે તે જામી કેવી અન્ય અનામત વટાવની બે અમનો બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર ટકાવારી કઈ આપેલી છે ડિબેન્ચરની તે 10% ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે પ્રીમિયમથી બહાર પાડેલા છે તો નાણા ઓછા મળે કે વધુ મળે 100 રૂપિયા તો મળે જ બીજા વધારાના કેટલા મળે 100 વત્તા 20 એટલે 120
સંખ્યા બોલો કેટલી આપેલી છે? ડિબેન્ચર ની સંખ્યા 6,000 × 120 7,20,000 તો જમા બાજુ પણ આવશે 7,20,000 નંબર 2 પહેલી અમનોમાં અરજી ને મંજૂરી જમા છે તો એ બીજી માં બોલો શું થાય ઉધાર 10% ના ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર જેટલી જમા છે એટલી રકમ શું કરવાની 7,20,000 હવે જો તો કઈ રીતે બહાર પાડેલા છે પ્રીમિયમ બોલો ઉધાર થાય કે જમા તે પહેલા લખાશે 10% ના ડિબેન્ચર ખાતે અને બોલો હજી તે જામીનગીરી પ્રીમિયમ શેરમૂડીમાં માત્ર શું લખતા જામીનગીરી પ્રીમિયમ અહીંયા લખાશે જામીનગીરી પ્રીમિયમ કેટલા ડિબેન્ચર છે 6,000 ચોપડીના હાસ્યમાં લખો ડિબેન્ચર ખાતે હંમેશા મૂળ કિંમત આવે ડિબેન્ચર ખાતે હંમેશા મૂળ કિંમત આવે ડિબેન્ચર ખાતે મૂળ કિંમત કેટલી આપવામાં આવેલી છે 100 પ્રીમિયમ ખાતે 6,000 × વધારાનું પ્રીમિયમ કેટલું છે 20 પહેલો ગુણાકાર 6,00,000 અને બીજો ગુણાકાર 1,00,000 પહેલી અમનોન છે ડિબેન્ચરના નાણાં હપ્તે હપ્તે મંગાવવામાં આવે ત્યારે અને આ અમનોન ક્યારે લખાય ડિબેન્ચરના નાણાં એક સાથે મંગાવવામાં આવે ત્યારે એક સાથે મંગાવેલા હોય ત્યારે રકમમાં સૂચના આપેલી જ હોય કે ડિબેન્ચરના નાણાં એક સાથે મંગાવવાના લખી નાખો